તો બાળકો, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા જ મજામાં હશો અને મન લગાવીને ભણતા પણ હશો. બાળકો, તમે ઘણીવાર એવું જોયું હશે કે અમુક લોકોની આદત હોય છે કે વગર કારણે બીજા લોકોને હેરાન જ કર્યા કરે. કોણ જાણે કેમ, પણ અન્ય લોકોને હેરાન કરવામાં, તેમના માટે મુસીબત ઊભી કરવામાં આવા લોકોને બહુ જ મજા આવતી હોય છે. પણ આવા લોકોને સમજ ત્યારે પડે જ્યારે તેઓ પોતે કોઈ મોટી મુશ્કેલીમાં ફસાઈ જાય. ચાલો તો આ વાત હું તમને વાર્તા થકી સમજાવું. ધ્યાનથી સાંભળજો. બાળકો, ઘણા સમય પહેલાની વાત છે. એક જંગલમાં એક હાથી રહેતો હતો. આ જંગલની નજીક એક ગામ હતું. આ ગામમાં એક ઘરમાં એક પોપટ પાંજરામાં બંધ હતો. પોપટને તો ખુલ્લા આકાશમાં ફરવાનું બહુ મન થતું. તે હંમેશા વિચારતો કે એવો દિવસ ક્યારે આવશે જ્યારે તે પોતાની મરજીથી ખુલ્લા આકાશમાં અને જંગલમાં પોતાને મન ફાવે તેમ ફરી શકે. એક દિવસની વાત છે કે છેવટે પોપટને મોકો મળી જ ગયો અને તે પાંજરામાંથી નાસી ગયો અને સીધો જંગલમાં પહોંચી ગયો. જંગલમાં પહોંચ્યા બાદ જ તેણે રાહતનો શ્વાસ લીધો. આજે તો પોપટ બહુ ખુશ હતો. તે જંગલના વૃક્ષોની ડાળીએ ડાળીએ ફરવા લાગ્યો. એકથી બીજી ને બીજીથી ત્રીજી ડાળીએ. એ જંગલના વૃક્ષના ફળો ખાતો જાય ને ફરતો જાય. અચાનક તેની નજર હાથી પર પડી. એક વૃક્ષ નીચે મોટો હાથી સૂતો હતો. પોપટને મજાક સૂજી. તેણે હાથીને હેરાન કરવાની યોજના પણ બનાવી લીધી. પોપટ ઉડીને હાથીને ચાંચ મારીને ઝડપથી ઝાડ પર બેસી ગયો. હાથી જાગી ગયો અને સામે જોયું તો પોપટ ઝાડ પર બેસીને હાથીને જોઈને હસ્યા કરતો હતો. હાથીએ પોપટને જોયો તો ખરો, પણ કંઈ જ કહ્યા વગર પાછો સૂઈ ગયો. થોડા સમય બાદ ફરીથી પોપટે સૂતેલા હાથીને ચાંચ મારી અને પાછો ભાગી ગયો. હાથીએ પોપટને જોયો, પણ ફરી પાછો કંઈ જ કહ્યા વગર સૂઈ ગયો. વળી પાછું થોડી વાર થઈ અને પોપટ પાછો આવ્યો અને હાથીને ચાંચ મારીને જતો રહ્યો. હવે હાથીને આવ્યો ગુસ્સો. ગુસ્સામાં બૂમ પાડીને પોપટને હાથીએ હેરાન ના કરવા માટે કહ્યું અને પાછો સૂઈ ગયો. પણ પોપટ તો ક્યાં માનવાનો હતો. તેણે ફરીથી સૂતા હાથીને ચાંચ મારી અને પાછો ઝાડ ઉપર જઈને બેસી ગયો અને ફરીથી હસવા લાગ્યો. હવે હાથી ઉઠ્યો અને કંઈ પણ બોલ્યા વગર ત્યાંથી ચાલી નીકળ્યો. પોપટને થયું કે હાથી તેનાથી હેરાન થઈને બીજી જગ્યાએ જાય છે, માટે તેણે હાથીનો પીછો કર્યો. હાથી એક તળાવ પાસે પહોંચ્યો અને તેણે પોતાનું આખું શરીર પાણીમાં ડૂબાડી દીધું. ફક્ત માથું બહાર રાખ્યું. હાથીને ખબર હતી કે પોપટ તેની પાછળ આવશે જ, માટે હાથીએ સૂંઢમાં પહેલેથી જ પાણી ભરી લીધું હતું. બાળકો, અને એ પછી જેમ હાથીએ ધાર્યું હતું ને તેવું જ થયું. પોપટ ઉડતો ઉડતો ત્યાં આવી પહોંચ્યો. જેવો પોપટ હાથીની ઉપર આવ્યો એમ તરત જ હાથીએ સૂંઢમાં ભરેલું પાણી પોપટ પર નાખી દીધું. પોપટ પાણીની ઝડપ અને દબાણના કારણે તળાવમાં પડી ગયો. પોપટને તડપતો જોઈને હાથીને તેના પર બહુ દયા આવી. હાથીએ પોપટને તળાવમાંથી કાઢીને કિનારા પર મૂક્યો. પોપટને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી કે ક્યારે પણ કોઈને પણ હદથી વધારે હેરાન ના કરવા જોઈએ. તો બાળકો, કેવી લાગી આ વાર્તા? બાળકો, આ વાર્તામાંથી આપણને બે બોધ મળે છે. એક તો એ કે આપણે વગર કારણે કોઈને પણ હદ બહારના હેરાન ના કરવા જોઈએ, કારણ કે ઘણીવાર આપણો આ વ્યવહાર આપણા માટે જ મુસીબત બની જાય છે. અને બીજું એ કે લોકોને હંમેશા મદદરૂપ થવું જોઈએ. મુશ્કેલીમાં એકબીજાની પડખે ઊભા રહેવું જોઈએ. આમ કરવાથી બાકીના બાળકો પણ તમારા દોસ્ત બની જાય છે. અને ક્યારેક તો જો તમે મુસીબતમાં મુકાવ ને તો લોકો તમારી મદદ પણ કરે છે, જેમ તમે બીજાની મદદ કરો છો. તો બાળકો, મારો તો જવાનો સમય થઈ ગયો હવે, માટે હું જાઉં છું. એ પણ પાછા જલ્દી જ મળવાના વચન સાથે નવી વાર્તા સાથે. આવજો.